કતારગામના જીમ ઓનરને બજાજ ફાઇનાન્સ કંપનીની લોન આપવાના નામે 8.69 લાખનું ફ્રોડ કરનાર ગુનામાં સાયબર ક્રાઇમ પોલીસે દિલ્હીના કોલ સેન્ટરના સંચાલકની ધરપકડ કરી છે. બેજાબાજ નીતિન મિશ્રાએ કોલ સેન્ટરની આડમાં પકડાયેલ લાખો રૂપિયા ક્રિકેટના સટ્ટામાં ઉડાવી દીધા હતા. મળતી વિગતો પ્રમાણે કતારગામમાં કાંતેશ્વર મંદિર પાસે વસંતજી પાર્કમાં રહેતા ધર્મેશ બાબુભાઈ દેવાણી જીમ ઓનર છે. ધર્મેશભાઈને ધંધાના કામ માટે 20 લાખની જરૂર હોય નેટ પર સર્ચ કર્યું હતું અને નેટ પર જરૂરી વિગતો પણ અપલોડ કરી હતી, જે માહિતીના આધારે અજાણ્યા મોબાઈલ નંબર પરથી તેમના પર કોલ આવ્યો હતો. બેજાબાજે ધર્મેશભાઈને વાતોમાં ભીડવી 20 લાખની લોનની સ્કીમ આપી વિવિધ ચાર્જના નામે બેંક એકાઉન્ટમાં રૂપિયા 8,87,000 ટ્રાન્સફર કરાવી લીધા હતા અને બાદમાં લોનના નામે ઠેંગો બતાવ્યો હતો. આ મામલે ધર્મેશભાઈએ કતારગામ પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ દરમિયાન સાયબર ક્રાઇમના પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે દિલ્હી જઈ આરોપી નીતિશ વિજયકુમાર મિશ્રાને પકડી પાડ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર નીતિશ મિશ્રા ન્યૂ દિલ્હી ખાતે રેડ લાઇટ એરિયા નજીક પ્રહલાદપુરામાં કોલ સેન્ટર ચલાવતો હતો. અહીં યુવતીઓ સહિતના સ્ટાફનો કોલર તરીકે રાખી કસ્ટમરોને લોનની સ્કીમ આપી નાણાં પડાવી લેતો હતો. આ નાણાં તેના ભાઈ જીતેશ મિશ્રાના બેંક એકાઉન્ટમાં જમા કરાવતો હતો. નીતિશ મિશ્રાએ ચીટિંગથી પડાવેલા લાખો રૂપિયા ક્રિકેટ સટ્ટામાં ઉડાવી દેતા હોવાનું પોલીસે જણાવ્યું હતું. સાયબર ક્રાઇમે નીતિશ મિશ્રાની ધરપકડ કરી હતી. સુરત શહેરની અંદર કતારગામ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદીએ ફરિયાદ આપેલી હતી, જેમાં બજાજ ફાઇનાન્સ કંપનીમાંથી 20 લાખ રૂપિયાની લોન આપવામાં આવશે એવા એમની પર ફોન આવેલા હતા અને ત્યાર પછી ફરિયાદીને એ 20 લાખની લોન લેવા માટેથી જ્યારે એ કોલર હતા એમને હા પાડી, ત્યાર પછી એ જે બજાજ ફાઇનાન્સની લોન મળશે એવું કોલ કરનાર ઈસમો દ્વારા ફરિયાદીના ઈમેલ ઉપર ઈમેલ મોકલેલા હતા, જેમાં બજાજ ફાઇનાન્સનો એક બોગસ લેટર ઊભો કરવામાં આવેલો હતો, જેમાં એની 20 લાખ રૂપિયાની લોન સેન્કશન થઈ છે એ પ્રકારનો મેલ કરવામાં આવેલો હતો અને એ 20 લાખની લોન લેવા માટેથી અલગ અલગ ચાર્જ ચૂકવવા પડશે તેવો આધાર બનાવી અને ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે મળી કુલ 8,69,000 રૂપિયા આ જે આરોપી છે એને પોતાના ભાઈના એકાઉન્ટની અંદર નખાવેલા હતા. 20 લાખ રૂપિયાની લોન નહીં મળતા ફરિયાદીએ કતારગામ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો હતો અને 406-420 એટલે એની ફરિયાદી સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી થઈ લીધી અને આઈટી એક્ટ હેઠળ પણ આ કલમો હતી. આ ગુનાની તપાસમાં સુરત શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી નીતિશ કે જે નીતિશ વિજયકુમાર જે મૂળ દિલ્હીનો રહેવાસી છે એની ધરપકડ કરી છે. સાયબર ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર એ કે ચૌહાણ અને એમની ટીમના જેબી આહિર અને એમના સ્ટાફ દ્વારા આરોપીને દિલ્હી ખાતેથી પકડી પાડવામાં આવેલો છે અને આ જે આરોપી છે એ પોતે દિલ્હીની અંદર એક કોલ સેન્ટર ચલાવતો હતો અને કોલ સેન્ટરમાં એણે કોઈ જગ્યાએથી જે ફરિયાદી અથવા જે લોકોને શિકાર બનાવે એને ડેટા મોબાઈલના ભેગો કરેલો હતો અને એના જ કોલ સેન્ટરમાંથી અલગ અલગ વ્યક્તિઓ દ્વારા આવા વ્યક્તિઓને ફસાવવા માટેથી કોલ કરવામાં આવતા હતા. આવી લોભ લાલચ આપી અને બજાજ ફાઇનાન્સની લોન મળશે એવી હકીકતો જણાવી અને એ લોન માટેથી એ લોન પ્રોસેસ કરવા માટે અલગ અલગ ફી ભરવી પડશે એવું કહીને ઘણા બધા લોકોને છેતર્યા હોવાની હકીકત હાલમાં ધ્યાનમાં આવી છે. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. સાબિર સર સાથે બીજલ પટેલ, દિવ્યાંગ ન્યૂઝ, સુરત.